નમસ્કાર, હું રાજ. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના વાસિયા ડુંગરી ગામમાંથી શિક્ષણ વ્યવસ્થાની ચિંતાજનક સ્થિતિ સામે આવી છે. ગામની માધ્યમિક શાળામાં 100થી વધુ આદિવાસી અને ગરીબ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ શાળા હજુ પણ ભાડાના મકાનમાં ચાલી રહી છે. ચોમાસામાં વરસાદ પડતા શાળાના પતરા અને નળિયામાંથી પાણી ટપકવા લાગે છે, જેના કારણે વર્ગખંડોમાં પાણી ભરાઈ જાય છે. વિદ્યાર્થીઓના પુસ્તકો અને દફતર પલળી જાય છે અને અભ્યાસ કાર્ય ખોરવાઈ રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે એક તરફ સરકાર શિક્ષણ અને કન્યા કેળવણીના મોટા દાવાઓ કરે છે, જ્યારે બીજી તરફ બાળકોને જોખમી અને અસુવિધાજનક પરિસ્થિતિમાં ભણવું પડી રહ્યું છે. ગ્રામજનોએ તંત્ર સમક્ષ નવી અને સુરક્ષિત સરકારી શાળાનું મકાન ફાળવવાની માંગ કરી છે. હાલ 100થી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જાણે રામ ભરોસે હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.